ચાલો મિત્રો, આજે હું તમને બતાવીશ 15 રૂપિયાની દાબેલી, એ પણ સુમસામ જગ્યા પર, જેમ કે ખેતરામાં રોડ અને રંગપુર ચોકડી કહેવામાં આવે છે. તે ખંભાત તાલુકાના આણંદ જિલ્લાનું રંગપુર ગામ અને તેમજ ફેમસ દાબેલી છે. કાકાના ખૂબ જ ચાહકો અને ગ્રાહક છે લોકો. તમે જોઈ શકો છો દાબેલી કાપવાની રીત, કાકાની દાબેલી બનાવવાની રીત આખી કંઈક અલગ જ છે. 10-10 પાવ એક જ સાથે કાપી અને દાબેલી શેકી નાખે છે. સિંગ બિંગ લગાવીને કમ્પ્લીટ કરીને આપવામાં આવે છે દાબેલી. કાકાની સ્પીડ જોઈ તમને પણ પેલી એ થશે કે ઉંમર પ્રમાણે કાકા જબરું કામ કરે છે. જુઓ તમે, સિંગ લગાવે છે, એ માવ લગાવી એ પણ તમે જોઈ શકો છો. દાબેલી ભરવાની રીત જ કાંઈક અલગ છે કાકાની. ચટણી પણ એક ખાલી બનાવવામાં આવે છે લસણની, બાકી સોસ લગાવીને કામ ચલાવી લેવામાં આવે છે. પણ તો પણ બહુ જ મીઠી અને ટેસ્ટી લાગે છે. તો ગ્રાહક ત્યાં 10-10 દાબેલી, 15-15 દાબેલીનો ઓર્ડર આપે છે. જોઈ શકો છો ખુલ્લે આમ ખેતરા છે, રોડ છે, પણ કોઈ જાતની કોઈ પેલી કે કોઈ સાધનની અવર જવર નથી. પણ દાબેલીના ગ્રાહક તમે જોઈ શકો છો. કાકા દિલદાર છે, ગ્રાહકને જેમ આપી દેશે, કોઈ જાતની તકલીફ વગર. ગ્રાહકને કોઈ તકલીફ પડવા દેતા નથી. કાકાની બનાવવાની રીત કંઈક અલગ જ છે. તમે ગ્રાહક એમના જેવો ખુશખુશાલ હોય છે. જુઓ તમે, ખુલ્લે આમ સુમસામ જગ્યા, ખેતર છે, એકદમ મસ્ત લોકેશન છે. વાતાવરણની કોઈ અલગ જ પહેચાન હોય એવી મસ્ત. તમે જોઈ શકો દાબેલી શીખવાની કાકાની રીત કંઈક અલગ જ છે. દાબેલી ઉપર તેલ રેડવામાં આવે છે, દાબેલીના તવામાં તેલ રેડવામાં આવતું જ નથી. કાકા એક સાથે 10-10, 15-15 દાબેલી એક જ તવા ઉપર શેકી નાખે છે. જોઈ જો તમે, સિંગ અને સેવ પણ લગાડીને આપવામાં આવે છે કાકાને. ટેસ્ટી અને લેજતદાર દાબેલી બનાવવામાં આવે છે. કાકા સાથે એમના હાથે જ શીખે છે. કોઈ તાવી તો કોઈ વસ્તુ લેવામાં આવતી નથી. તમે જોઈ શકો છો, આ ચાટ મસાલો લગાવવાની એક જાતની સ્ટીક છે.
કે કોઈ પણ જાતનો ચાટ મસાલો નાખવામાં આવતો નથી. ઓનલી ફોર દાબેલી ઉપર સિંગનો જ મસાલો લગાવવામાં આવે છે. એ પણ ટેસ્ટી લાગે છે. જો કાકા પેક કરી અને આપી દેવામાં જ આવે છે. પેક કરવામાં તે ચટણી લગાવવામાં કોઈ પીલીએ નહીં, સાદા જબલા જાદુ જ પીલીએ રાખે.